જો બેટા આમાં વંશાવળીની વાત કરીએ તો તને ખબર છે ગામડામાં ઘરમાં ઓલો આંબો હોય તે જોયો હશે કે એમાં તમારા આપણા દાદાનું નામ દાદાના ફાધરનું નામ ક્યાં સુધી ખબર હોય ને એવી રીતે આમ આંબો હોય જોયું છે ઘણી જગ્યાએ હોય છે ઘણા ઘરોમાં એમાં આવી રીતના આમ લખેલું પેઢીનું નોલેજ ને પછી એમાંથી જે પેઢી આવી ને પછી એના સંતાનો ને એટલે આવી રીતના આમ આંબા જેવું જેને આંબો કહીએ બરાબર તો એક ટાઈપનો આંબો જ છે જે આપણે ડિસ્કસ કરવાના છીએ ને એક ટાઈપનો આંબો જ કહીએ પણ આમાં થોડુંક સાયન્ટિફિક છે એટલે આમાં કેવું હશે કે તમે પેઢી દર પેઢી લક્ષણોનું તમે પૃથ્થકરણ કરશો મતલબ કે આનુવંશિકતા જે છે એ તમે આના દ્વારા દર્શાવશો એટલે વંશાવળીની અંદર તમે પેઢી દર પેઢી જે લક્ષણો કે લક્ષણોની આનુવંશિકતા જે હશે દર્શાવવામાં આવશે ક્લિયર હવે એના માટે આ પેડિગ્રી થાય એટલે ખરેખર કેવું છે કે આ વંશાવળીનો ઉપયોગ જે છે ને હ્યુમન જેનેટિક્સ માટે મનુષ્યનો જીવનકાળ તો ખૂબ લાંબો હોય એટલે એક મનુષ્ય દ્વારા એનો સંપૂર્ણ અભ્યાસ શક્ય નથી તો તમે જે લક્ષણોની અને જનીનની આનુવંશિકતા જે છે લક્ષણોની અને જનીનની અભ્યાસ જે છે વંશાવળી દ્વારા થશે હવે આનો ઉપયોગ શું થઈ શકે તો આના બે મુખ્ય ઉપયોગ છે વંશાવળી વૃક્ષના કે આને ઇંગ્લિશમાં પેડિગ્રી કહેવાય એના બે મુખ્ય ઉપયોગ છે કાં તો તમે કોઈ ચોક્કસ લક્ષણની આનુવંશિકતા ચોક્કસ લક્ષણની આનુવંશિકતા જે છે એ જાણવા માટે અથવા કોઈ રોગ અથવા કોઈ ખામી આનુવંશિકતા જોવા માટે આનો ઉપયોગ થશે ઓકે હવે આમાં ચોક્કસ સિમ્બલ્સ ને બધું યુઝ થાય એટલે પરિવારમાં કોઈ રોગ ક્યાંથી ક્યાં જશે એના માટે આનો ઉપયોગ થશે હવે રોગો જે છે એ બે પ્રકારના હોય એક હોય મેન્ડલિયન રોગો અને બીજા હોય રંગસૂત્રીય રોગો બે પ્રકારના મેન્ડલિયન રોગો અને રંગસૂત્રીય તો આમાં શું આવે કે એક જનીનની અંદર કોઈ વિકૃતિ થશે કે ફેરફાર થશે એનો અભ્યાસ આમાં થાય એટલે આમાં તમે જે વંશાવળી પૃથ્થકરણ જે છે તેનો ઉપયોગ કરી શકો બરાબર અને આ મેન્ડલના નિયમને આધારે કાર્ય કરે બરાબર એટલે મેન્ડલના જે નિયમ આપે છે ને આનુવંશિકતા એને અનુલક્ષીને દર્શાવશે મેન્ડલના આનુવંશિકતાના નિયમને અનુસરશે આમાં એવું નહીં હોય આ આપણે યુક્લોઇડી અને એન્યુક્લોઇડીની વાત કરીએ એ રીતે એટલે આ રંગસૂત્રમાં ખામી ના લીધે રંગસૂત્રની ખામી તો ગમે ત્યારે થઈ શકે બરાબર આપણે આગળ વાત કરી ગયા વિકૃતિ યુક્લોઇડીની વાત કરી એન્યુક્લોઇડીની વાત કરી બરાબર રંગસૂત્રની સંખ્યામાં ફેરફાર
અથવા બીજા કયા ફેરફાર હોય બેટા? એની સંખ્યાનો ફેરફાર. રચનામાં ફેરફાર હોય કે નહીં? મેન્ડેલિયન રોગો જે છે ને બેટા, એ 3 પ્રકારના હોઈ શકે. આપણે આ વંશાવળી માત્ર મેન્ડેલિયન માટે જ યુઝ થાય. એટલે મેન્ડેલિયન રોગોની આપણે વાત કરીએ ત્યારે સીધે 3 પ્રકારના હોઈ શકે. દૈહિક પ્રભાવી, દૈહિક પ્રચ્છન્ન અને લિંગી પ્રભાવી. ઓકે, હવે જો આમાં લિંગી પ્રભાવી અને લિંગી પ્રચ્છન્ન બી હોઈ શકે પહેલું. હવે આમાં બી કેવું હોઈ શકે પાછું કે એકા તો પ્રભાવી કે પ્રચ્છન્ન ગમે તે તો એકા તો એક રંગસૂત્ર સંલગ્ન હોય અથવા વાય રંગસૂત્ર. આપણા સિલેબસમાં ખાલી લૈંગિક પ્રચ્છન્ન જ આપેલા છે. હવે દૈહિક પ્રભાવીની વાત કરીએ તો એની અંદર આવશે આપણે 8 પેડિગ્રી ડિસ્કસ કરશું, ટેક્સ્ટબુકમાં 2 જ આપી છે. એમાં એક આવશે માયોટોનિક ડિસ્ટ્રોફી, આ આપી છે ટેક્સ્ટબુકમાં. પછી બીજું આવશે પોલીરેક્ટાઇલ, 1 કરતા વધારે 5 કરતા વધારે આંગળી હોય. દૈહિક પ્રચ્છન્નમાં આપણે વાત કરીશું સિકલ સેલ એનિમિયાની, થેલેસેમિયાની, ફેનિલકેટોનુરિયાની, પછી સિસ્ટિક ફાઇબ્રોસિસની, હવે આપણા સિલેબસમાં આમાંથી ખાલી તમને એક રંગસૂત્ર સંલગ્ન પ્રચ્છન્ન જ આપેલું છે, બરાબર? તો એની વાત કરીએ આપણે તો એક સંલગ્નમાં પ્રચ્છન્નમાં આવશે હિમોફિલિયા અને રંગનતા. બરાબર, બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને વાય સંલગ્નમાં આવશે કે જે પિતાથી પુત્રમાં જ જશે. એનું એક એક્ઝામ્પલ છે હાઇપરટ્રાઇકોસિસ, એટલે નરમાં જ જોવા મળે. નરમાં હાઇપરટ્રાઇકોસિસ. હાઇપરટ્રાઇકોસિસ એટલે કાન પર વાળું હોય ને અમુક ઉંમર પછી નરમાં. ઓકે, તો એ જે છે એને કહેવાય હાઇપરટ્રાઇકોસિસ. બરાબર, તો આ બંને આપણા ટેક્સ્ટબુકમાં નથી આપ્યું, પણ તમારી પ્રેક્ટિકલની મેન્યુઅલ છે એમાં આપેલું છે. એટલે એમાંથી અમુક ક્વેશ્ચન પૂછી હું કરાવું યુનિટ માટે છેલ્લે. બરાબર, તો આટલું ક્લિયર બેટા? હા સર. હવે જો આમાંથી ઇમ્પોર્ટન્ટ છે માયોટોનિક ડિસ્ટ્રોફી, સિકલ સેલ એનિમિયા, થેલેસેમિયા અને આ બંને રંગનતા ને હિમોફિલિયા. રંગનતા વધારે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે. હવે જો આના સિમ્બોલ્સ ની વાત કરીએ, એક જ મિનિટ, એશે હું સ્ક્રીનશોટ મૂકી દઉં એનો. ઓકે.